મારો વિખરેલો વાઘ આવ્યો. બોલો ને ભાઈ, અહીંયા શું કરો તમે? વાળ દાઢી કરી. કયા વાળ કપાવા જઈ હોય તો આ રીંગણા બટેટા લેવા આવ્યો હોય. અમે પડનાર ના પાડી દઈએ પાટિયા. માંડનું શું છે ભાઈ? પેપર કટ કરવો હોય તો 600, મુલેટ કરવો હોય તો 500, બસ કટ કરવો હોય તો 400, જીરો પેટ કરવો હોય તો 300, અને સાદા કરવો હોય તો 200. હે સાદા કરી દઉં. એ મારો ભાઈ હલકામાં નો લેતો 500 તો આમ ઉડાડી નાખું હો. ગુરુ રે ગજબ છે યમને અમારા કિરદારનો. હાલ તો મારી રીતે હારા વાળ કાપ દઉં. હારા વાળ કાપજે હો. એ મારી રીતે હારા જ કાપજો ને. તો જો એકવાર બહાર નીકળેલા આમ જો ગગજીયું ના માગા આવે હો. સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા. ગગ્યુની વાત કરસ, ઉભો રે. આમાંથી સિલેક્ટ કર, તું કે નહીં ગગ્યે લગન થાય હો. જો ઉભો રહું તો આશિકોના કાફલા તોડી લાવું.